હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ વરસાદમાં ખાવાની મજા પડી જાય એવો ટેસ્ટી નાસ્તો। જો તમને વડાપાઉં પસંદ હોય તો તમને આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો। નાસ્તો બનાવવા માટે પહેલાં આપણે મિક્સર જારમાં 10 થી 11 લસણની કળી, નાનો આદુનો ટુકડો, 3 લીલા મરચાં સમારેલા, થોડી કોથમીર અને 5 થી 7 જેટલા લીમડાના પાન ઉમેરશું। સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી દઈશું અને આ મસાલાને આપણે પાણી ઉમેર્યા વગર પીસી લેવાનો છે। તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં પાણી ઉમેર્યા વગર મસાલાને પીસી લીધું છે। હવે આપણે આ મસાલાને એક બાઉલમાં કાઢી લેવાનો છે। તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રીન પેસ્ટ બનીને તૈયાર છે, સાઈડમાં રાખી દઈશું। હવે આપણે નાસ્તા સાથે ખાવા માટે સૂકી ચટણી બનાવીશું। તો તેના માટે પેનમાં 1 ચમચી તેલ મૂકશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 20 નંગ જેટલી લસણની કળી ઉમેરવાની છે। સાથે 2 ચમચી જેટલા સિંગદાણા ઉમેરીશું। લસણ અને સિંગદાણાને આપણે એકદમ સારી રીતે સાતળી લેવાના છે। તો લગભગ 1 થી 2 મિનિટનો ટાઈમ લાગશે। 1 થી 2 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે 1 ચમચી સફેદ તલ ઉમેરીશું અને તલને પણ આપણે સાતળી લઈશું। તલ એકદમ સારી રીતે સતળાઈ ગયા છે। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે। ત્યારબાદ અહીંયા 3 થી 4 ચમચી જેટલું સૂકા નારિયેળનું ખમણ લીધું છે, એ ઉમેરી એને પણ આપણે સાતળી લઈશું। તમારી પાસે સૂકા નારિયેળનું ખમણ ના હોય તો તમે સૂકું નારિયેળ પણ પીસીસમાં કટ કરીને એડ કરી શકો છો। તો લગભગ 1 થી 1.5 મિનિટ બાદ તમે જોઈ શકો છો એકદમ સારી રીતે બધું જ સતળાઈ ગયું છે। હવે આપણે જે સાતળેલા ઇન્ગ્રીડિયન્ટ છે એ બધાને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું। આ ચટણી નાસ્તા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એમાં લસણનો ટેસ્ટ પ્રોમિનન્ટ હોય છે, તો થોડી વધારે એડ કરવું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 2 ચમચી લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું। તો સ્પાઇસી નહીં બનશે પણ કલર ખૂબ જ સરસ આવશે અને આપણે પાણી ઉમેર્યા વગર એને પીસી લેવાનું છે। તો તમે જોઈ શકો છો, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે। જનરલી વડાપાઉં સાથે આ ચટણી સર્વ કરવામાં આવે છે બોમ્બેમાં। તો આ ચટણીને તમે સ્ટોર કરીને એરટાઇટ કન્ટેનરમાં રાખી શકો છો ફ્રીઝમાં। હવે આપણે આ ચટણીને સાઈડમાં રાખીશું। ત્યારબાદ આપણે એક પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ 1 નાની ચમચી જીરું અને નાની ચમચી રાઈ ઉમેરીશું। રાઈ અને જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે 1/4 ચમચી જેટલું હિંગ ઉમેરીશું। ત્યારબાદ હવે આપણે જે તૈયાર કરેલી લીલી પેસ્ટ હતી ને એ પેસ્ટ બધી જ આપણે ઉમેરી દેવાની છે અને તેલમાં આપણે સાતળી લઈશું। તો 1 મિનિટ જેટલો ટાઈમ લાગશે આ પેસ્ટને સાતળતા। પેસ્ટ એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે। હવે આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ફરીથી મિક્સ કરી સાતળી લઈશું। આ નાસ્તો તમને ખૂબ જ પસંદ આવશે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। હવે અહીંયા મેં 5 મીડિયમ સાઇઝના બટેકા બાફી અને આ રીતે મેશ કરી લીધા છે। એને આપણે ઉમેરી એકદમ સારી રીતે ગ્રીન પેસ્ટ સાથે મિક્સ કરી દઈશું। તમે ઘણીવાર મસાલો તો બનાવ્યો હશે પણ આ રીતે ક્યારેય નહીં બનાવ્યો હશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો। હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તમારે જો થોડીક ખટાશ જોઈતી હોય તો તમે લીંબુ પણ ઉમેરી શકો છો અને ચટપટું બનાવવું હોય તો ખાંડ પણ ઉમેરી શકાય। તો આપણો મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ અને કૂક થઈ ગયો છે। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને પ્લેટમાં કાઢી ઠંડો થવા માટે રાખી દઈશું। મસાલો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરીએ। તો અહીંયા મેં 6 નંગ બ્રેડ લીધા છે। હવે આપણે 1 સ્લાઇસ બ્રેડની લઈશું અને આ ટાઈપની ધારવાળી વાડકી હોય એનાથી આપણે ગોળ શેપમાં કટ કરશું। જો તમારે સ્ક્વેરમાં કટ કરવું હોય તો પણ કરી શકાય। તો એકદમ સરસ આપણું ગોળ સ્લાઇસ બનીને તૈયાર થઈ ગઈ છે, સાઈડમાં રાખીશું। અને આ જે કોર્નર છે એને આપણે ફેંકવાની નથી, એને આપણે મિક્સર જારમાં ઉમેરી એના બ્રેડ ક્રમ્સ બનાવીશું। તો અહીંયા મેં જે કોર હતી એને ગ્રાઇન્ડ કરી એના બ્રેડ ક્રમ્સ બનાવી લીધા છે। તમે જોઈ શકો છો એકદમ સરસ ફ્રેશ બ્રેડ ક્રમ્સ આપણા બનીને તૈયાર છે। એ બ્રેડ ક્રમ્સને આપણે યુઝ કરવાના છે, તો પ્લેટમાં કાઢી લીધા છે અને આ રીતે મેં બ્રેડની સ્લાઇસ બનાવીને પણ તૈયાર કરી લીધી છે। બીજી સાઈડ આપણો મસાલો પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે। હવે આપણે એકવાર મિક્સ કરશું। ત્યારબાદ આપણે એક બ્રેડની સ્લાઇસ જે ગોળ કટ કરી છે એને લેવાની છે અને મસાલાને આપણે એના ઉપર સ્પ્રેડ કરીશું। તો તમારે જેટલો પણ સ્પ્રેડ કરવો હોય એટલો કરી શકો છો।
હું થોડો વધારે સ્પ્રેડ કરું છું. સ્ટફિંગની એક લેયર સેપરેટ દેખાવી જોઈએ એ પ્રમાણે આપણે એને ફિલ કરવાનું છે. ઉપરથી બીજી સ્લાઇસ મૂકી બ્રેડની આ રીતે પ્રેસ કરી દેવાનું છે અને આવી જ રીતે આપણે બીજી બધી સ્લાઇસમાં પણ ફિલ કરી દઈશું. હવે આપણે એને સાઈડમાં રાખીશું અને બેટર બનાવીશું. તો મિક્સિંગ બાઉલમાં આપણે 1 કપ બેસન ઉમેરીશું, સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું ઉમેરીશું, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે, સાથે 1 ચમચી ચોખાનો લોટ ઉમેરીશું. તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરશું. હવે આપણે થોડું પાણી ઉમેરી થીક બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો બેટરની કન્સિસ્ટન્સી આ ટાઈપની હોવી જોઈએ. બેટર બહુ ઢીલું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બેટર આપણું બનીને તૈયાર છે. તો નાસ્તા બનાવવા માટેના બધા જ ઇન્ગ્રીડિયન્ટ આપણા રેડી છે. બેટરને સાઈડમાં રાખીશું, બ્રેડ ક્રમ્બ લઈ લઈશું અને આપણે જે સેન્ડવિચ ટાઈપનું તૈયાર કર્યું હતું એ લઈ બેટરમાં આપણે ડીપ કરવાનું છે. તો એકદમ પ્રોપરલી કોટ થઈ જાય એ રીતે આપણે ડીપ કરવાનું છે. અને ત્યારબાદ આપણે જે બ્રેડ ક્રમ્બ્સ છે એમાં આપણે જે કોર છે એ સાઇડ્સને આપણે આ રીતે બ્રેડ ક્રમ્બ્સથી કોટ કરી લેવાની છે. ખાલી આપણે સાઇડ્સને જ કરવાની છે, ઉપર અને નીચેની સાઇડ આપણે બ્રેડ ક્રમ્બ્સ કોટ નથી કરવાના. તો વિડીયોમાં બતાવ્યા પ્રમાણે આ રીતે આપણે કોટ કરીને તૈયાર કરી લઈશું. હવે આપણે બનાવેલા આ નાસ્તાને ફ્રાય કરીશું. તો તેલ મેં ઓલરેડી કઢાઈમાં ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ સારું એવું ગરમ હોવું જોઈએ. ત્યારબાદ આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ નાસ્તાને ફ્રાય કરીશું. તો સાઈડને ચેન્જ કરવાની ઉતાવળ ના કરવી. ઉપરથી આપણે આ રીતે ગરમ તેલ એડ કરશું જેથી ઉપરની સાઈડ એકદમ સરસ આપણું બેટર સેટ થઈ જાય. ત્યારબાદ આપણે સાઈડને ચેન્જ કરશું અને બે સાઈડ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાનું છે. બ્રેડની સ્લાઇસની અંદર સ્ટફિંગ સાથે આપણે જે સૂકી લસણની ચટણી બનાવી એ તમારે એડ કરવી હોય તો પણ કરી શકાય અને ચીઝ ઉપર એડ કરવું હોય તો પણ કરી શકાય. તો આપણો નાસ્તો એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી ફ્રાય થઈને તૈયાર થઈ ગયો છે. ટીશ્યુ પેપરવાળી પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બધા જ નાસ્તાને ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. હું તમને અંદરથી કટ કરીને પણ બતાવી દઉં. એકદમ સરસ ક્રિસ્પી આ નાસ્તો બન્યો છે. તમને પણ મન થઈ ગયું ને ખાવાનું, તો તમે પણ આ રેની સિઝનમાં આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. વડાપાવ તમને ભાવતું હોય તો આ નાસ્તો તમને જરૂરથી ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવો બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.